પ્રિય મિત્રો, ચહેરો દેખાય અને સ્મરણ થાય તેને કહેવાય છે ઓળખાણ, અને સ્મરણ થાય ને ચહેરો દેખાય તેને કહેવાય છે સંબંધ. આવા સંબંધોમાં કોઈને હસ્તાક્ષર ઉકેલવાના નથી હોતા. આવા સંબંધોમાં કોઈ વ્યાકરણની ભૂલ શોધી નથી શકતું, અને આવા સંબંધોમાં કોઈ પૂર્ણવિરામ મૂકી નથી શકતું. પુત્રીનો જન્મ થાય છે ત્યાર પછી બીજો તેનો જન્મ એટલે પત્ની. પણ પત્ની બન્યા પછી પોતાના શ્રેષ્ઠ ગુણો સાથે તે બની જાય છે પ્રેમિકા. તો આ એક પ્રેમિકા માટે તડપતા પ્રેમીની ઈશ્વરને ચેતવણી મારા કાવ્યમાં વર્ણવવામાં આવી છે. તો કાવ્યનું શીર્ષક છે ચેતવણી. શરૂઆત છે. તારા ગાલોના ખાડામાં ડૂબી જતી મારી નાવડીને યાદ કરું છું. તારા ગાલોના ખાડામાં ડૂબી જતી મારી નાવડીને યાદ કરું છું. તારી દાઢીના ખાડામાં આંખ વિચામણી કરતા તલને યાદ કરું છું. તારા દાઢીના ખાડામાં આંખ વિચામણી કરતા તારા તલને યાદ કરું છું. હંમેશના છાયાદાર વૃક્ષની આપણી બેઠકને યાદ કરું છું. હંમેશના છાયાદાર વૃક્ષની આપણી બેઠકને યાદ કરું છું, અને તેની નીચે બેસીને માણેલી સૂકી ભેળને યાદ કરું છું. અને તેની નીચે બેસીને માણેલી સૂકી ભેળને યાદ કરું છું. પછીની પંક્તિઓ છે. મારી લાડો, તારી પાપડના વાળને શોધવામાં ગુજારેલી આખી રાતને યાદ કરું છું. પ્રેમિકાનો પાપડનો એક વાળ ખરી ગયો અને તેને શોધવા માટે પ્રેમી આખી રાત ગુજારી દે છે. તો પંક્તિ છે. મારી લાડો, તારી પાપડના વાળને શોધવામાં ગુજારેલી આખી રાતને યાદ કરું છું. તારા કેશાલયમાં ઉદ્ભવેલ એકમાત્ર ચાંદીના તારને યાદ કરું છું. મારી લાડો, તારા પાપડના વાળને શોધવામાં ગુજારેલી આખી રાતને યાદ કરું છું, અને તારા કેશાલયમાં ઉદ્ભવેલ એકમાત્ર ચાંદીના વાળને યાદ કરું છું. ત્યારબાદ છે પંક્તિઓ. તારી ચપટીમાં રહેલ ગુલાલ માટેની મારી નફરતને યાદ કરું છું. તારી ચપટીમાં રહેલ ગુલાલને માટેની મારી નફરતને યાદ કરું છું. દરવાજા કે બારી વગર પ્રવેશી તારા પ્રેમને યાદ કરું છું. તારી ચપટીમાં રહેલ ગુલાલ માટેની મારી નફરતને યાદ કરું છું. દરવાજા કે બારી વગર પ્રવેશી તારા પ્રેમને યાદ કરું છું. આગળની પંક્તિઓ છે. વાલી, તારા માટે વહેતી મારી અતૂટ અશ્રુધારાને યાદ કરું છું. વાલી, તારી માટે વહેતી મારી અતૂટ અશ્રુધારાને યાદ કરું છું. મારી મધપુડી, આપણા રક્તબિંદુઓ જેટલો વાદળમાં ભરેલ વરસાદ જેટલો, આપણા રક્તબિંદુઓ જેટલો વાદળમાં ભરેલ વરસાદ જેટલો, અને જમીનના હરેક કણ જેટલો તારા પ્રેમને યાદ કરું છું.
મારી મધપુડી આપણા રક્તબિંદુઓ જેટલો, વાદળમાં ભરેલ વરસાદ જેટલો અને જમીનના હરેક કણ જેટલો તારા પ્રેમને યાદ કરું છું. મારી ચંદ્રમુખી, મોકો ચૂકીશ નહીં. ઈશ્વરને મેં ચેતવ્યો છે, તું બીજી કોઈ પસંદ કરી લે. આ તો માત્ર ને માત્ર મારી અમાનત છે. પ્રેમી ઈશ્વરને ચેતવણી આપે છે, કહે છે, મારી ચંદ્રમુખી, મોકો ચૂકીશ નહીં. ઈશ્વરને મેં ચેતવ્યો છે, તું બીજી કોઈ પસંદ કરી લે. આ તો માત્ર ને માત્ર મારી જ અમાનત છે.